હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલમાં। તો આપણે આજે ફરીથી એક નવો ફ્રી ફાયરનો વિડીયો લઈને આવી ગયા છીએ। તો આ વિડીયોમાં હું એક કેરેક્ટર વિશે તમને બતાવવાનો છું જે આપણે ફ્રી ફાયરમાં જલ્દીથી આવવાનું છે અને તે તમને ફ્રી ફાયરમાં જોવા મળશે। તો તેની એબિલિટી શું છે, તેનું નામ શું છે, તે બધું જ તમને આ જ વિડીયોમાં કહેવાનું છું। તો તમે વિડીયોને એન્ડ સુધી જોજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શરૂ કરીએ। તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર આ કેરેક્ટરનો ફોટો જોઈ શકો છો જે આપણે ફ્રી ફાયરમાં નવું આવવાનું છે અને આ કેરેક્ટરનું નામ છે ઓથો। અને આ કેરેક્ટરની એબિલિટી છે કે તમારી સામે કોઈ એક સ્કોડ હોય અને તમે તેના એક પ્લેયરને મારી નાખો તો તમારા તેના જે બીજા બચેલા 3 પ્લેયર હોય તેનું તમને ખબર પડે કે તે પ્લેયર ક્યાં છુપાયેલા છે અને તમે તેને મારી શકો। જો તમારે આ કેરેક્ટર મેક્સ હોય તો તમે તેને 50 મીટરની અંદર જો તમે કોઈને માર્યો હોય અને તેના 3 પ્લેયર 50 મીટરની અંદર હોય તો તમને તે દેખાય, મેપમાં શો કરે અને તમે તેને મારી શકો। અને જો તમારે આ કેરેક્ટર લેવો હોય તો આ કેરેક્ટર આવવાનું છે આપણે ટોપઅપ ઇવેન્ટમાં, જે આપણે આગળ આના પછી જે ટોપઅપ ઇવેન્ટ આવશે એમાં જ આ કેરેક્ટરને તેનું બંડલ આખું આવવાનું છે। તો તમે જો ટોપઅપ કરતા હશો તો આ બંડલ કાઢી લેજો અને આ કેરેક્ટર પણ કાઢી લેજો। અને જો તમે ટોપઅપ ન કરતા હોય તો કંઈ વાંધો નહીં। તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ, મળીશું આગલા વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।